જય શ્રી કૃષ્ણ મિત્રો, તો ઘણા મારા એવા ફ્રેન્ડ્સ છે જે મને યુટ્યુબ ઉપર કોમેન્ટ કરે છે કે આપણે મેન્યુઅલ પ્લાનિંગ કરીએ છીએ ત્યારે પ્લાનિંગ નથી આવતું, કે અમુકમાં એવું થાય છે કે પ્લાનિંગ આવે છે પણ સાઇન જાડી થઈ જાય છે, તો એનું રીઝન શું હોઈ શકે? કેવી રીતે આપણે પરફેક્ટ પ્લાનિંગ કરી શકીએ વિથ આપણે એલાઇનમેન્ટ અને પતલી સાઇન? તો એની માટે બેઝિક જ છે કે તમારે પહેલા પ્રેક્ટિસ કરવી પડશે. અત્યારે જાડી સાઇન થાય છે, ઇટ્સ ઓકે, બટ એને તમે ટ્રાય કરો કે પેલા પતલી થાય, પ્લાનિંગનું પછી વિચારો. કારણ કે અલાઇનમેન્ટ અને પતલી સાઇન આવશે, ઓટોમેટિક પ્લાનિંગ તો તમારે આવી જ જશે. કારણ કે જેટલા તમે વધારે ડાયમંડને જોશો, એનું એનાલાઇઝ કરશો, એની ઉપર ટેસ્ટિંગ કરશો કે આ સાઇન પરફેક્ટ છે કે નહીં, બીજા બે લોકોને બતાવશો, તો તમને પરફેક્ટલી આઈડિયા આવશે. લાઈક કે આ આપણે આખા સેશનમાં આપણે જોઈશું કે કેવી રીતે સાઇન આપણે પતલી કરીએ, એનું કેવી રીતે અલાઇનમેન્ટ લઈએ, અને કેવી રીતે એનું બેસ્ટમાં બેસ્ટ પ્લાનિંગ લઈએ. કારણ કે પ્લાનિંગ ઇઝ ધ બેસ્ટ થિંગ. જો તમે વ્હાઇટ હીરાનું ડાયમંડનું કટિંગ કરો છો, એની ઉપર એનાલિસિસ કરો છો, તો એની માટે સૌથી પહેલા તમારે વ્હાઇટ હીરામાં કેવી રીતે તમારે પ્લાનિંગ લેવું, બેસ્ટ પ્લાનિંગ લેવું. અમુક હીરામાં એવું હોય છે કે અડધે સુધી જીરમ ઉતરી ગયેલી હોય છે, તો અમુક લોકોને ખ્યાલ નથી આવતો કે આપણે જીરમ ટુ જીરમ કટ કરીએ કે જીરમ અટકાવીને આપણે એનું પ્લાનિંગ લઈએ. તો આ બધી જાણવાની બહુ જરૂર છે આપણે. કારણ કે પ્લાનિંગ જો ડાયમંડનું તમારે પરફેક્ટલી કરવું હશે, જો સારો એવો પગાર રેન્જ તમારે જોતી હશે, તો આ બધી જ વસ્તુ મેટર કરે છે. બટ અમુક વસ્તુ એવી હોય છે કે અલાઇનમેન્ટ છે અને પતલી સાઇન, એ ડિપેન્ડ કરે છે તમારે પેન, કે પેનનો પોઈન્ટ છે એ પ્રોપર છે કે નહીં. પેનનો આ પોઈન્ટ તમારે જોવો પડશે. પછી ત્યાર પછી કે અમુક પેન સાઇન એવી હોય છે કે જેનું તમે કટે પેન સાઇન તમે જ્યારે ડાયમંડ ઉપર ફેરવો છો, ત્યારે ઓટોમેટિકલી સાઇન તમારે નીકળે છે, પરફેક્ટલી નીકળે છે, અને અમુક પેનમાં તમારે ડચકા પણ ખાતી હોય છે. તો આ ડિપેન્ડ તમારી ઉપર કરે છે કે કેવી પેન તમારી પાસે છે. એવું લાગે તો એક નવી પેન પરચેસ કરો, પ્રોપરલી એનો યુઝ કરો, એની ઉપર તમારું આખું અલાઇનમેન્ટ લ્યો પ્રોપરલી, એની ડિરેક્શન ઉપર તમારે જેમ ડાયમંડની સાઇન મારવી હોય એવી રીતે મારો. બહુ એવી સાઇન ભીસથી ના મારો, એકદમ હળવા હાથે હવામાં ફેરવો પેન. જેટલું તમે પરફેક્ટલી અને સ્પીડમાં ફેરવશો, એટલી સારી એવી સાઇન તમારે ઇનપુટ તમને આઉટપુટ મળશે. તો આ બધી મેટર કરે છે તમારા પ્લાનિંગ ઉપર, એઝ વેલ એઝ તમારા અલાઇનમેન્ટ અને કેવી રીતે તમે પ્લાનિંગ લ્યો છો તેના ઉપર. હવે નેક્સ્ટ થિંગ ઇઝ ધેટ કે ઘણા એવી પણ કોમેન્ટ કરે છે કે અમુક પેન છે એ ચાલતી નથી, પ્રોપરલી વર્ક નથી કરતી, તો એની અંદર શું આપણે ટોલ્યુઇન યુઝ કરવું કે પછી એસિટોન નખાય? તો આ મેટર છે કે તમે એસિટોન યુઝ કરતા હો તો એ બેટર છે અમુક પેન સાઇન જે સુકાઈ જતી હોય છે. કારણ કે આ પેન છે, ફોર એક્ઝામ્પલ આ પેનનો પોઈન્ટ મેં આમનામ રહેવા દીધો આ એન્વાયરમેન્ટમાં, તો આ પેનનો પોઈન્ટ સુકાઈ જવાની શક્યતા વધારે છે. હવે આ પેનનો પોઈન્ટ જ્યારે સુકાઈ જશે ત્યારે ડેફિનેટલી તમને પણ ખ્યાલ છે કે આ ચાલવાની નથી. જો તમે નખ ઉપર આમ ચલાવો તો બી તમને આઈડિયા આવે, જો આ ભાઈ પેન ચાલતી નથી. પણ આને જ્યારે તમે એસિટોન અડાડશો, એટલે બનશે એવું કે આ જે જામી ગયેલી હશે જે સાઇન, તે નીકળી જશે અને એની ઉપર નવી સાઇન પાછી આવશે, જેથી કરીને તમારે પેન સાઇન પણ એકદમ પરફેક્ટલી લાગશે. તો આ બધી વસ્તુ આપણે મેટર કરે છે જ્યારે પ્લાનિંગ લઈએ છીએ, ત્યારે બેટર છે કે તમારે પેનની ચકાસણી કરો. ત્યાર પછી હવે પ્લાનિંગની વાત કરશું, તો પ્લાનિંગની અંદર તમારી ઉપર ડિપેન્ડ કરે છે કે તમારું માઇન્ડ કેવી રીતે વર્ક કરે છે. કારણ કે આપણે જેમ બને એમ ડાયમંડ જે શેપનો બનાવવાનો છે, લાઈક કે આપણે ફેન્સીના પણ આપણે પ્લાનિંગ જોઈશું, ત્યાર પછી આ ડબલના ડાયમંડ છે, મોસ્ટલી લોકો ડબલના ડાયમંડ, ચકરીના ડાયમંડ, પોલકીના ડાયમંડ, ત્યાર પછી આ પિયર છે, પ્રિન્સેસ છે, ઓવલ છે, ત્યાર પછી માર્કિસ છે, એના પ્લાનિંગ કરતા હોય છે. પણ બધાના પ્લાનિંગ ડિફરન્ટ ટાઈપના હોય છે. અમુક માનો કે તમે રોઝ કટનું પ્લાનિંગ કરતા હો, તો એની અંદર કેવો શેપ તમારે વિચારવાનો છે, તો એના રિલેટેડ પણ આપણે વિડીયો નેક્સ્ટ બનાવશું. કારણ કે અત્યારનો બધો જ સેશન છે એ આપણે ટોટલી રફ બેઝ છે, એટલે રફનું પ્લાનિંગ કેવી રીતે થાય એ પ્રોપરલી થઈ જાય, ત્યાર પછી આપણે પોલિશ ડાયમંડની અંદર પ્રયાણ કરશું. પણ અત્યાર સુધી આપણે આટલી વસ્તુ નથી ખ્યાલ નથી આઈડિયા આવતો. તમારે પણ જો અમુક વસ્તુનો નાની પણ નાનામાં નાની પણ વસ્તુ હોય, એનો આઈડિયા ના આવતો હોય, તો તમે એ કોમેન્ટ કરીને મને પૂછી શકો છો. કારણ કે જો તમે નાનામાં નાની વસ્તુ પણ જાણશો, કોમેન્ટ કરશો, તમે મને ક્વેશ્ચન પૂછશો, તમને આઈડિયા આવશે, તો તમે એ દુવિધામાંથી નીકળીને તમે એક પ્રોપર વેમાં ગતિ કરશો, જેથી કરીને તમારે માનો કે નવું કંઈ શીખવું હોય, તમારી ધગસ હશે, તો તમે એ શીખી શકશો. બટ ડેફિનેટલી અત્યારે આપણી પાસે ડાયમંડ છે, હવે આ ડાયમંડને આપણે પ્રોપરલી કેવી રીતે માર્કિંગ કરીએ એ પણ શીખશું.
લાઈક કે મારી પાસે આ ડાયમંડ્સ છે, તમે જોવો એમ કે આપણી પાસે છે. હવે આ ડાયમંડનું બધાનું પ્લાનિંગ ડિફરન્ટ હોય છે. એક પણ ડાયમંડ આમાંથી પ્રોપરલી તમે કહો સેમ એકમાં નહીં હોય, પ્લાનિંગ એકનું સેમ પ્રોપરલી નહીં હોય. તો આની અંદર અમુક એવા પણ ડાયમંડ હશે, આપણે આનું આખું ભાર નથી કર્યું, એટલે અમુક ડાયમંડ એવા પણ હશે કે જેનું આપણે આખું ભાર કરવું પડશે. લાઈક કે આની અંદર મેકેબલ પણ હશે, અમુક એવા ડાયમંડ હશે જે આઉટ થતા હોય છે, એ આઉટ ડાયમંડ પણ હશે. તો આ આપણી ઉપર છે, આપણને કેટલો આઈડિયા છે, આપણે આઉટ ડાયમંડ કોઈથી જોયેલા છે કે જેની અંદર હીરો ના નીકળતો હોય, તો આ બધું આપણે જાણવાનું છે. તો બસ અત્યારે એટલું જ તે. હવે આપણે ધીમે ધીમે પ્લાનિંગ તરફ પ્રયાણ કરશું, આપણે બેસ્ટમાં બેસ્ટ પ્લાનિંગ શીખશું કે જેની અંદર આપણે બેસ્ટલી કે કેવી રીતે આપણે પ્લાનિંગ કરશું જેથી કરીને આપણને 100% રિઝલ્ટ મળે, જેથી કરીને આપણે કઈ બી જગ્યાએ આપણે ટ્રાય દેવા જઈએ કે પોતાનો બિઝનેસ સ્ટાર્ટ કરીએ તો આપણે એની અંદર નુકસાની ન કરીએ કે આપણે એમાં ફેલ ના જઈએ. તો આ બધી વસ્તુ જો તમને આઈડિયા હશે તો બેઝિકલી તમે પણ 100% સક્સેસ થશો.